આગળનો પેરેગ્રાફ જુઓ બેનો સહ પ્રત્યાવદત અહીંયા જુઓ તમે હું તમને સ્મનો પ્રયોગ શીખવું પ્રત્યાવદત પ્રતિ વત્તા વદ ધાતુ અને હ્યસ્તન ભૂતકાળનું રૂપ છે અહીંયા હ્યસ્તન ભૂતકાળ છે પાછળ પ્રત્યય જુઓ અમ વમ સતમ ત ત તામ અન ત છે પ્રત્યય અને હ્યસ્તન ભૂતકાળનું રૂપ છે હવે અહીંયા તમે સ્મનો પ્રયોગ તમારે કરવાનો હોય તો તમારો વર્તમાન કાળ જે વર્તમાન કાળ છે એ વર્તમાન કાળમાં જવાનું અહીંયા પ્રત્યય છે તો તમારે વર્તમાન કાળમાં પ્રતિ કરવાનું પ્રતિ વદતિ સ્મ શું કરવાનું પ્રતિ વદતિ પ્રત્યય આવે પ્રત્યય હ્યસ્તન ભૂતકાળમાં આવે અને એને ભૂતકાળમાં ફેરવવા માટે વર્તમાન કાળમાં જઈ અને વર્તમાન કાળના ક્રિયાપદની પાછળ સ્મ લગાડવાને એટલે ક્રિયાપદ ભૂતકાળમાં થઈ જાય આટલો નિયમ યાદ રાખવાનો અને પ્રત્યય હ્યસ્તન ભૂતકાળમાં પ્રતિ વર્તમાન કાળમાં પ્રત્યવદત તો પ્રતિવદતિ સ્મ પ્રત્યચલત તો પ્રતિચલતિ સ્મ આ પ્રમાણે તમારે પ્રત્યય હ્યસ્તન ભૂતકાળમાં પ્રતિ વર્તમાન કાળમાં પાછળ સ્મ લગાડતા ક્રિયાપદ હ્યસ્તન ભૂતકાળની બને છે વર્તમાન કાળના ક્રિયાપદની પાછળ સ્મ લાગે તો ક્રિયાપદ ભૂતકાળનો અર્થ દર્શાવે છે સાદી ક્રિયાપદ લઈએ આપણે તો વદતિ સ્મ તો એ ભૂતકાળની ક્રિયાપદ છે તો આપણે એ ભૂતકાળમાં ફેરવવા માટે શું કરવાનું કે અવદત બરાબર ને ચલતિ સ્મ અચલત આ પ્રમાણે સ્મનો પ્રયોગ થશે અહમ અશ્ય દેશસ્ય એક સૈનિક વિગતસુ કતિપયે માસેસુ કઈ વિભક્તિ આવી બધી જને જનયો જનેસુ સપ્તમી વિભક્તિ બહુવચન છે બધી જ અંડરલાઈન કરો ખાલી જગ્યા આવે વિગતેસુ કતિપયેસુ ખાલી જગ્યા બહુજનામ તો માસેસુ માસનું યોગ્ય રૂપ આપો એમ કે તો માસેસુ જેવું વિશેષણ તેવું વિશેષણ જેવું વિશેષ્ય તેવું વિશેષણ આ નિયમ યાદ રાખવાનો દેશાનામ પરસ્પર યુદ્ધ અભવત અભવત હ્યસ્તન ભૂતકાળનું રૂપ છે અને એને સ્મ આપણે સ્મનો પ્રયોગ લગાડો એમ કે તો ભવતિ સ્મ કરવાનું શું કરવાનું ભવતિ સ્મ તત્ર વિવિધાના શસ્ત્રાની પ્રયોગતાની અસ્માત કારણાત અત પ્રત્યે લાગે એટલે પંચમી વિભક્તિ જન્ના રૂપો કોખી નાખવાના કારણ સ્થલમ વાયુ પ્રાણીન ઇત્યેવ બહુનામ જગત વિવિધ રૂપેણ પ્રભાવિતમ વત્તા અસ્તિ સમજી ગયો નાખો પ્રભાવિત થયું છે તેના કથિયામી તેથી હું શું કહી શકું અશસ્ત્ર શસ્ત્ર નિગતેને શબ્દ લખી નાખો અશસ્ત્ર શસ્ત્ર નિગતેન અશસ્ત્ર શસ્ત્ર પહેલાં તો અસ્ત્રો અને શસ્ત્રો ઇત્રે તો ડન સમાસ અને નિર્ગતે આખો શબ્દ આવશે તો અશસ્ત્ર શસ્ત્રોમાંથી નીકળેલા તો પંચમી તત્પુરુષ કરો સમાસ પંચમી તત્પુરુષ આખો શબ્દ આવે પંચમી તત્પુરુષ અને અશસ્ત્ર શસ્ત્ર આવે ઇત્રે તો ડન સમાસ પ્રદૂષિતે કઈ વિભક્તિ છે આ બધી તૃતીય વિભક્તિ બહુવચન છે સર્વ વસ્તુનામ પ્રદૂષિતમ વિષમય સજ્જતા અશ્ય સરોવરસ્ય જલમ અસ્માત એવ કારણાત સગરમ વત્તા અસ્તિ કરી નાખો સગરમ વત્તા અસ્તિ ઝેરી છે ઝેરી છે અત્રગત્યં જલમ પીત્વા પીત્વા શબ્દ ત્વાત્ય ય વા ત્વા પ્રત્યે લાગ સંબંધ ભૂતકૃદંત મદીયા એસા સ્થિતિ સજ્જતા મદીય પુત્ર ઇદમ વત્તા એવ સંધિ પીત્વા વિગત દૃષ્ટિ સંધિકના સમાસ છે લખો વિગત દૃષ્ટિ
જેની દ્રષ્ટિ ચાલી ગઈ છે તે દ્રષ્ટિ વિનાનો, એનો અર્થ બહુવ્રીહી સમાસ બીજા કોઈની વિશેષતા દર્શાવવા માટે કામ કરે. બીજા કોઈકની વિશેષતા દર્શાવવા માટે કામ કરે ત્યારે બહુવ્રીહી સમાસ કહેવાય. વિભક્તિ સંબંધ પણ હોય, વિશેષ્ય વિશેષણનો સંબંધ હોય, અને બંને પદો છે એ બીજા કોઈકની વિશેષતા દર્શાવવા માટે કામ કરતા હોય ત્યારે બહુવ્રીહી સમાસ બને. દાખલા તરીકે જીતેન્દ્રિય, જેને ઇન્દ્રિયો પર વિજય મેળવ્યો છે તે, તો યોગી માણસ, યોગ સાધના કરનારો એ પોતાની સર્વ ઇન્દ્રિયો પર વિજય મેળવે. સન નારી, આદર્શ નારી છે તે, તો કઈ? ભારતીય નારી. કોની? ભારતીય નારીની અહીંયા વિશેષતા દર્શાવો, આવું યાદ રાખવાનું. વિગત દૃષ્ટિ ગંભીર કૂપે, ગંભીર એટલે ઊંડા કૂવામાં, ગંભીર એટલે ઊંડો, ગંભીર બની જવું એવું નહીં. પતિતઃ વત્તા મૃતઃ વત્તા ચ, સંધિ કરી નાખો. પતિતઃ તો આવ્યો તો વિસર્ગ, ઓ આવે તો વિસર્ગ. મૃતઃ વત્તા ચ, પડીને મૃત્યુ પામ્યો. મદિયા ભાર્યા, ભાર્યા શબ્દ લખો, ભાર્યા, જાયા, કામિની, કાંતા, બરાબર પત્ની. વિષય વાયુ પ્રભાવેના નિરુદ્ધ શ્વાસ શબ્દ લખી નાખો, સમાસ આવી ગયો, જેના શ્વાસ રૂંધાઈ ગયા છે તે, જેના શ્વાસ બંધ થઈ ગયા છે તે, રૂંધાઈ ગયા છે તે. દિવંગતા શબ્દ લખી નાખો, એ પણ બહુવ્રીહી સમાસ. દિવંગતા મૃત્યુ પામ્યો. પ્રતિદિનમ દિવસે દિવસે સમાસ. પહેલું પદ કોઈ અવ્યયનું બનેલું હોય અને બીજું પદ નામિક હોય ત્યારે અવ્યય ભાવ સમાસ બને. પહેલું પદ કોઈ અવ્યયનું બનેલું હોય, અહીંયા પ્રતિ આગળ અવ્યય લાગેલો છે જુઓ, અને દિનમ બીજું પદ નામવાચક હોય ત્યારે અવ્યય ભાવ સમાસ બને. જલસ્ય પાનેન ગત પ્રાણાન, જેના પ્રાણ ચાલ્યા ગયા છે તે બહુવ્રીહી. જીવાન પશ્ય ભુક્તો ભોગમ અહમ અત્ર સ્થિત્વા, સ્થિત્વા સંબંધ ભૂતકૃદાન, પશુ પક્ષી માનવ, નામવાચક આવ્યા એટલે ઇતરેતરનો સમાસ આવશે. અશ્ય પાનાય વારી આપની, અનુવાદ લખો.